નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીએસ ટીવી, હું છું મિહિર. યંગ જનરેશન અને નેટ સેવી લોકોની સવાર જેનાથી પડે છે, જેના વગર એક મિનિટે પણ ચાલતું નથી, તેવા ફેસબુક વગરની લાઈફની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. પરંતુ જેમ અન્ય ટેકનોલોજીનું સ્થાન ફેસબુકે લીધું, તેમ ભવિષ્યમાં ફેસબુકનું સ્થાન પણ કોઈક ને કોઈક લેશે, અને એ પણ આગામી 4 વર્ષમાં. નવાઈ લાગતી હશે, પરંતુ એક સંશોધનમાં સામે આવી છે આ બાબત. જ્યારે આ જ વિષય પર જોઈએ અમારી વિશેષ રજૂઆત, ફેસબુકનું મોત. શું આપ ફેસબુક યુઝ કરો છો? જો કરતા હશો અને આપનો પણ અનુભવ હશે કે આપના મિત્રો ફેસબુક પર હવે ઓછા લગની થઈ રહ્યા છે, આવું કેમ બની રહ્યું છે? તમારી પાસે જવાબ તો હશે જ. હવે તો બીજી સોશિયલ નેટવર્કિંગ સર્વિસીસનો ઉપયોગ કરી રહ્યા છે, આ હકીકત છે. અને ફેસબુકનો હવે ઉપયોગ પણ ઘટી રહ્યો છે, અને અમુક નિષ્ણાંતો તો એવો દાવો પણ કરી રહ્યા છે કે આગામી 4 વર્ષમાં ફેસબુકનું મોત નિશ્ચિત છે. સમાજમાં એક જબરદસ્ત સામાજિક ક્રાંતિનું જેને શ્રેય જાય છે તે ફેસબુકનું આગામી 3 થી 4 વર્ષોમાં મરણ નિશ્ચિત છે. કારણ કે આટલા વર્ષોમાં ફેસબુક પોતાના 80% યુઝર્સ ગુમાવી દેશે તેવું અનુમાન થઈ રહ્યું છે. બ્રિટિશ અખબારના અહેવાલ પ્રમાણે અમેરિકાની ખ્યાતનામ પ્રિન્સ્ટન યુનિવર્સિટીના સંશોધકોએ ફેસબુકની ટેવની તુલના પ્લેગની બીમારી સાથે કરી છે. તેમનું કહેવું છે કે જે રીતે પ્લેગની બીમારી ફેલાય તે રીતે ફેસબુકનો વ્યાપ અત્યંત ઝડપથી થયો હતો, પરંતુ હવે લોકોનું ફેસબુક પ્રત્યેનું આકર્ષણ ઓછું થવા માંડ્યું છે. અથવા તો એવું કહી શકાય કે જે રીતે અમુક પ્રકારની બીમારી પ્રત્યે સજીવ રોગ પ્રતિકારક શક્તિ કેળવી લે છે, તે રીતે હવે ફેસબુકનું આકર્ષણ લોકોને સ્પર્શી રહ્યું નથી. 4 ફેબ્રુઆરીએ ફેસબુક પોતાના 10 વર્ષ પૂરા કરી રહ્યું છે. હાલ તો તે પોતાના હરીફોથી ઘણું આગળ છે, પરંતુ ગૂગલ સર્ચમાં ફેસબુક શબ્દ ટાઈપ થવામાં હવે ઘણો ઘટાડો થઈ રહ્યો છે. તાજેતરમાં જાહેર થયેલા આંકડાઓ પ્રમાણે ફેસબુકનો ઉપયોગ 120 કરોડ લોકો કરી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક સમયમાં યંગસ્ટર્સમાં ફેસબુકનો ઉપયોગ ઘટ્યો છે. જોકે ફેસબુકના શેર્સના ભાવમાં કોઈ ખાસ ઘટાડો થયો નથી. હાલમાં ફેસબુકની વેલ્યુ 8.75 લાખ કરોડ રૂપિયા છે. ફેસબુક જેની શરૂઆત 4 ફેબ્રુઆરી 2004ના રોજ માર્ક ઝુકરબર્ગ અને તેના કેટલાક કોલેજ મિત્રોએ કરી હતી. આ તમામ કોલેજિયન્સ હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હતા. આજે ફેસબુક 5,300 એમ્પ્લોયી સાથે કામ કરી રહ્યું છે, અને 2014ના જાન્યુઆરી મહિના સુધીમાં ફેસબુક પાસે 1.2 બિલિયન યુઝર્સ છે, પરંતુ તેમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ પાછળ ઘણા કારણો છે, જેમાંનું એક કારણ બીજી સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સનો વધતો ઉપયોગ છે. ત્યારે આગામી 4 વર્ષમાં ફેસબુક સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ છે કે આગામી 4 વર્ષમાં યુઝર્સ પાસે બીજા કેટલા ઓપ્શન્સ હશે તે કહી શકાય તેમ નથી. તેથી ફેસબુક પાસે 4 વર્ષનો સમય પણ રહેશે કે કેમ, તે એક મોટો સવાલ છે. બ્યુરો રિપોર્ટ, જીએસટીવી. તો આ વિશે જ ચર્ચા કરવા જોડાયા છે સાયબર એક્સપર્ટ પ્રિયાંક દેસાઈ અને આઈટી એન્ટરપ્રિનોર રુઝાન ખંભાતાજી. આ બંને મહાનુભવોનું જીએસટીવીમાં સ્વાગત છે. પ્રિયાંકભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે ફેસબુકનું 4 વર્ષમાં મોત, શું કહેવું છે આપનું? 4 વર્ષમાં તો મોત એવું કેવું થોડુંક અતિશયોક્તિ જેવું છે, પણ એવું લાગે છે કે ફેસબુકના યુઝર્સ ઓછા થાય છે, એ ચોક્કસ વાત છે. જી રુઝાન, આપની શું પ્રતિક્રિયા રહેશે કે ફેસબુકનું શું 4 વર્ષમાં મોત થઈ શકે? ટેકનોલોજી એવી ચીજ છે કે મોત થવામાં તો 1 વર્ષમાં બી થઈ જશે, એટલે 4 વર્ષ કોઈને રાહ જોવાની જરૂર નહીં પડશે. વિચ વી કોલ ડિસરપ્ટિવ ટેકનોલોજી. જાણે કે એક્ઝામ્પલ આપું કે પેજર આવ્યું હતું, પેજરનું બહુ જલ્દી મોત થઈ ગયું હતું, મોબાઈલે કરી દીધું હતું. યા આપણે શું કહેવાય, એ રીતે બીજા ઘણા જૂના એક્ઝામ્પલ્સ, ટેલિફોન ને મોબાઈલ વર્ક, એ બધા જૂના એક્ઝામ્પલ્સ ઘણા છે. પણ અત્યારે અલ્ટિમેટલી જાણે કે એસએમએસ બી જોઈએ આપણે, તો એસએમએસ નું બી મોત મસ્ત ચાલતા હતા, સારા પેકેજીસ હતા, પણ એનું મોત તરત વોટ્સએપે કરી નાખ્યું. એટલે, અને વોટ્સએપ ઇઝ નોટ ઓલ્ડ ટેકનોલોજી, હાર્ડલી આઈ થિંક 2 વર્ષ જૂની ટેકનોલોજી છે. એટલે આપણે 4 વર્ષ તો મારા માટે બહુ મોટા છે. થશે તો ડિસરપ્ટિવ ટેકનોલોજીથી અર્જન્ટ મોત થશે. ને મોત એટલે હાઉ ડુ ડિફાઈન? મોત એટલે એવું નથી કે યુઝર્સ ઓછા
થઈ જશે પણ યુઝર્સ ત્યાં એ લોકોનો ટાઈમ જે અત્યારે એક માણસ એક ફેસબુક પર માની લો અડધો કલાક યા કલાક લોગિન કરીને ટાઈમ પોટ કરે છે મોબાઈલ પર જોવે છે એ યુઝેજ એનો ઓછો થતો જશે એવી રીતે બીજું કોઈ મોત નહીં થશે પણ એ સામે મારે બીજું કેવું છે કે ઇટ ઇઝ નોટ જસ્ટ કે ફેસબુકનો અલગ ચાર લોકો અત્યારે જઈ રહ્યા છે એટલું ટાઈમ યુઝ નથી કર્યા તો એ સામે બીજા 40 લોકો અત્યારે ફેસબુકમાં જોઈન થઈ રહ્યા છે કારણ કે ઇટ્સ ઇનોવેટિવ ઇટ્સ ન્યૂ એ લોકોને મજા આવે છે અને ફેસબુકનો એક બેઝિક ફંડા હતો જે આપણે જૂના વર્ષોથી આપણે ત્યાં વર્લ્ડ ઓવરમાં ઇન્ડિયામાં તો વધારે છે ફોરેનમાં એટલા ફંડા ચાલ્યો કારણ કે એ લોકો પાસે કોઈ વાત કરવાનું નહોતું નેબર જોડે બી વાત નહોતા કરતા ઘરમાં મા બાપ જોડે બી વાત નહોતા કરતા તો આ લોકોને ઇઝી પડ્યું ને આપણા ઇન્ડિયામાં ફેસબુક એટલે વધારે વ્યાપ વધ્યો કારણ કે આપણે પંચાયતોમાં જતા ત્યારે પંચાયત કરવાની આદત હોય કે આપણે આજુબાજુ વાળા જોડે વાત કરવાની આદત હોય તો ફેસબુકમાં આપણે એક મોખલું વર્લ્ડ મળ્યું પોતાના જાતને પ્રદર્શન કરવા પોતાની બ્રાન્ડ બિલ્ડિંગ કરવા એટલે ફેસબુકનો વ્યાપ વધ્યો છે જે બીજી થર્ડ એ કન્ટ્રીઝમાં બી થર્ડ ડેવલપમેન્ટ કન્ટ્રીઝમાં બી આનો વ્યાપ એટલે વધ્યો છે એટલે આમ હું એક રીતે મોત નથી જોઈ રહી ફેસબુકનું પણ એક રીતે કોઈ ડિસરપ્ટિવ ટેકનોલોજી આવશે તો જી પ્રિયંકભાઈ 4 ફેબ્રુઆરીએ ફેસબુક 10 વર્ષ જેટલું પૂરું કરવા જઈ રહ્યું છે જે રીતે તરક્કી કરી છે ફેસબુકે તેને બરકરાર રાખવા આ આવતા મોતને ટાળવા અજરામર બનાવવા શું પગલાં લેવાશે ના પગલાં લેવાના ચાલુ જ છે ફેસબુક હવે આઈએમ એમને જોઈન આઈએમ ચાલુ કર્યું છે આઈએમમાં ફેસબુકના વોટ્સએપ જેવા ફીચર્સ છે વોટ્સએપની જેમ તમે એમાં મેસેજ ચેટ તમે એન્ડ્રોઈડ અને મોબાઈલથી તમે યુઝ કરી શકો છો અને ફેસબુકના તમારા જે કોન્ટેક્ટ છે એ બી તમે એમાં યુઝ કરી શકો છો એટલે એવું છે નહીં કે ફેસબુક કાલે મળી જશે કે એક વર્ષમાં મળી જશે એના યુઝર્સ ડેફિનેટલી ઓછા થયા છે અને ટેકનોલોજીની જે વાત કરી બેને ટેકનોલોજી ચોક્કસ ટેકનોલોજીનું મોત થાય કારણ કે ટાઈપરાઈટર પરથી આપણે કમ્પ્યુટર પર આવ્યા કે કમ્પ્યુટર પરથી આપણે ટેબ્લેટ પર આવ્યા કે આજે એન્ડ્રોઈડ ને મોબાઈલ પર આવ્યા એ ટેકનોલોજી બદલાઈ છે સોફ્ટવેર છે સોફ્ટવેરની અંદર અપડેશન આવશે સોફ્ટવેરની અંદર મોત નહીં થાય એવું મારું માનવું છે જી રુઝાન જે રીતે આગળ આપે પણ વાત કરી અને અત્યારે પ્રિયાંકભાઈએ પણ વાત કરી કે હવે લોકો ફેસબુકની બદલે વોટ્સએપ જેવી એપ્લિકેશન્સને વધુ યુઝ કરી રહ્યા છે પહેલા ઓરકુટ પણ પોપ્યુલર હતું પણ લાગે છે કે લોકો કંઈક ને કંઈક નવું શોધતા રહે છે આવો લોકોનો એટીટ્યુડ શા માટે રહ્યો છે ઓરકુટ એટલું પોપ્યુલર નહોતું એક સ્ટુડન્ટ કમ્યુનિટી સુધી ઓરકુટ પોપ્યુલર હતું કારણ કે એમાં ઘણા ફીચર્સ નહોતા જે આ મને મને યાદ નથી કેટલા પણ એટલા ફીચર્સ નહોતા હું પોતે ઓરકુટનો હાર્ડલી કંઈક યુઝ કરતી હતી હા એ વખતે એ બધું હતું કે આપણા ફ્રેન્ડ્સના સર્કલ બનશે ના થશે ને તે થશે પછી તમે જોયું તો ફેસબુક બહુ સક્સેસફુલ થયું તો ગૂગલે બી ગૂગલ પ્લસ કંઈક ચાલુ કર્યું પણ ગૂગલ પ્લસ એટલે સક્સેસફુલ ના થઈ શક્યું કારણ કે એના ફેસબુકના ફીચર્સ તો કોપી કર્યા હતા પણ એક્સ્ટ્રા કંઈ ફીચર્સ ના આપી શક્યો અને જે માણસ એકવાર યુ નો બીકોઝ એવરીબડી હેઝ ધર ઓન ટાઈમ લિમિટેશન હવે ફેસબુક પર મારું આખું ગ્રુપ થઈ ગયું છે વધુ હું ફરી ચૂક્યો ફેસબુકના આઈડીથી અને હવે પાછું ગૂગલ પ્લસમાં ક્યાં મગજની મારી કરે એટલે ગૂગલ પ્લસ આગળ ના ચાલ્યું પણ અગર એ કંઈક નવું લાવત કંઈક વધારે યુઝેબિલિટી એક્સેસિબિલિટી ફાયદો લાવત તો યુઝ થશે જેને કે એક્ઝામ્પલ આપું એસએમએસ કેમ મરી ગયું ને વોટ્સએપ કેમ ચાલુ થઈ ગયું કારણ કે જે વોટ્સએપના એસએમએસ માટે હજી 100 રૂપિયાનો અલગ પેકેજ લો ત્યારે વોટ્સએપમાં 100 રૂપિયામાં જીબી બી આવી ગયું અને વોટ્સએપ બી વપરાશે ઇન્ટરનેટ બી વપરાશે બધું વપરાશે એટલે વોટ્સએપ પોપ્યુલર થયું ને બીજું એના ગ્રુપ ફીચરને લીધે વોટ્સએપ પોપ્યુલર થયું જે એસએમએસના ના થયું ફેસબુક અગેન અગર એક કહું કંઈક નવું ઇનોવેશન નહીં કરશે અગર એક નવું નવીનતા નહીં લાવશે તો લોકો હવે કંટાળી ગયા છે હું મારો શું બીજા ઘણા એક્ઝામ્પલ આપીશ કે પહેલા એ લોકો ફેસબુક પર વધારે ટાઈમ મૂકતા હતા પણ હવે જે રીતનું કચરો ફેસબુક પર ચાલી રહ્યો છે મર્સ લિંગિંગ ડર્ટીનેસ અને લોકો પોતાનું ઓપિનિયન નહીં પણ પોતાનું બ્રાન્ડ બિલ્ડિંગ કરે રોજ નાહવા ક્યારે ગયો ને નાસ્તો શું ખાધો ને પીઝા કેટલો ખાધો ને બધા ફોટા મૂકે તો એક લિમિટ પછી જે ઇન્ટેલેક્ચ્યુઅલ લોકો છે જે પહેલા ફેસબુક પર આવતા હતા એ બંધ થઈ જશે પછી એરું ઘેરું નટ્ટુ કેરું એટલે યુ નો એવરીબડી વોન્ટ્સ ટુ સેટ અ ક્લાસ અપાસ એટલે એ બંધ થઈ જશે પણ બીજી રીતે ફેસબુકનો અત્યારે વધારે વ્યાપ ક્યાં વધ્યો છે એ બી કહી દઉં આલા આવલા કામ કરવા ફેસબુકનો વ્યાપ બહુ વધી ગયો છે એટલે એ કામ માટે તો ફેસબુક ચાલતું તું ચાલશે અને ચાલતું રહેશે ત્યાં સુધી કોઈ બીજી એવી આલા આવલા કામની હેલ્પ કરવાની ટેકનોલોજી ના આવે પ્રિયંકભાઈ આડાવડા કામની જ વાત કરી પણ એક ફેસબુક એક બીમારી છે અને યુઝર્સ એડિક્ટેડ છે એને તો બીમાર માણસને કહેવામાં આવે છે કે બીમાર માણસને બીમાર જ રાખવો તો એને એડિક્શન કાયમ રાખવું જોઈએ આ માટે ફેસબુકમાં અત્યાર સુધી ઘણા ચેન્જીસ હજી સુધી આવી ગયા છે પણ હજુ પણ કેટલા ચેન્જીસ આવી શકે શું લાગી રહ્યું છે આપને ફેસબુકમાં ઘણા ચેન્જીસ આવી ગયા છે અને ફેસબુકમાં એવું નથી કે લોકો એડિક્ટેડ અને છેલ્લા 2 વર્ષથી જેમ બેને વાત કરી કે વોટ્સએપ વોટ્સએપથી સૌથી મોટો ફાયદો આપણા ટીનેજર અને યંગસ્ટરને થયો છે છેલ્લા 2 વર્ષની અંદર ઇવન માર્ક ઝુકરબર્ગ જે ફેસબુકના ઓનર છે જેને છેલ્લા હમણાં 20 દિવસની અંદર 2 એને કોન્ફરન્સ કરીને એની અંદર એના ટીનેજર્સ અને યંગર યુઝર્સ ઓછા થયા છે એના માટે એને ડિસ્કશન કરવું પડ્યું કે મારા આ યુઝર્સ કેમ ઓછા થાય છે અને એ લોકોને ઇન્સ્ટન્ટ મેસેજિંગનું જે વોટ્સઅપ છે કે કાકોટોક છે કે બીજા જે વીચેટ છે એ બધા ઇન્સ્ટન્ટ મેસેજિંગ એ થઈ ગયા છે ફેસબુકની અંદર સામેવાળો માણસ ઓનલાઈન ક્યારે થશે એનો વેઇટ થવો કરવો પડે છે પહેલામાં તો તમે મોબાઈલ ઉપર એને તરત જ એનો સ્નેપ મળી જાય છે તરત જ એનો મેસેજ મળી જાય છે
એટલા માટે વોટ્સએપ નો યુઝ વધારે થાય છે. બીજું કહીને કહું કે SMS ઘટી ગયા ને હવે ઓબ્વિયસ છે બેન, હવે જયારે કોઈને મફત મળતું હશે તો કોઈ શું કરવા પૈસા ખર્ચીને SMS કરશે. મેં જ લોજિક કહી સાહેબ, વોટ્સએપ વોટ્સએપ SMS ના તમે નાખો ને 100 રૂપિયાની લો તેના કરતા બેટર કે 100 રૂપિયાનું ઇન્ટરનેટ. 2012-13 માં ઇવન વોડાફોન બધી મોબાઈલ કંપનીઓનો 25 બિલિયન US ડોલર એ લોકોએ SMS ની રેવન્યુ લોસ કર્યો છે. હા સાચી વાત છે, કારણ કે ના ના એટલા માટે લોજિક એક તો કહેવા માંગુ છું કે SMS લોકો કે 100 રૂપિયાનું પેકેજ કરાવું અને સામે બીજા 100 રૂપિયાનું ઇન્ટરનેટ પેકેજ કરાવું, તેના કરતા જે SMS નું કામ છે મારા WhatsApp થી થઈ જાય છે, એટલે ઇટ વોઝ ધેટ ઇઝ ધ લોજિક વિચ આઈ ઓલરેડી એક્સપ્લેન્ડ. બટ કમિંગ બેક ટુ જે માર્ક ઝુકરબર્ગ કોન્ફરન્સ કરીને જે આવ્યું કે Facebook નો યંગ યુથ માં કેમ યુઝેજ ઘટી ગયો, એક અલગ ચીજ હતી. એટલા માટે કારણ કે જ્યારે વર્લ્ડ ઓવર માં કહેવાય છે કે ભાઈ બધા પેરેન્ટ્સ ને તમારો Facebook ના છોકરાનું એકાઉન્ટ તમે એ ધ્યાનમાં રાખો, એટલે એ લોકો પેરેન્ટ્સ પોતાની ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે. હવે પેરેન્ટ્સ ને પેલો છોકરો કેમ ના પાડે ફ્રેન્ડ રિક્વેસ્ટ, એને એક્સેપ્ટ કરવી પડે. હવે જયારે પેરેન્ટ્સ એ ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એટલે એના બધા જે બી એના ફ્રેન્ડ ગ્રુપ હોય તો પેરેન્ટ્સ Facebook નું યુથ માં જે બી હતું એનું ઓછું થયું, એનું યુઝેજ છે. આઈ સ્ટીલ રિપીટ, ધ યુઝેજ હેઝ ગોન ડાઉન, યુઝર્સ આર સ્ટીલ ધેર. જી, આ અંગેની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પણ દર્શક મિત્રો હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. લઈએ એક બ્રેક.